કે સ્પેસિફિક જે હોય તે પહેલા આપી દે, જે કરીને, કારણ કે અમુક ભક્તો જે છે એ મીટિંગમાં હાજર નહીં રહી શકેલા, રાઈટ? સો વી શુડ ગેટ ધેટ ઇન્સ્ટ્રક્શન ફર્સ્ટ. ઓકે, તો પાર્થ પ્રભુ, યુ આર ઓલ્સો co-host, અને ઇફ યુ વોન્ટ સમથિંગ યુ કેન શેર, અધરવાઇઝ તમને સ્પોટલાઇટમાં લઈ લઈએ. અને પાર્થ પ્રભુની સૂચનાઓ ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે અમુક જે છે બહુ મહત્વની હશે અને જે બાકીની છે મહા મહત્વની હશે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો બસ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत वेदांत श्री गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे कृष्ण. પ્રભુ લગભગ 15 મિનિટ જેવું થશે મારે. પરફેક્ટ. ઓકે, સો યસ, થેન્ક યુ. ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું. સરસ મજાના ક્લાસીસ માયાપુર મહાત્માના ડેલી સવારે ચાલે છે, અને આજથી તો દામોદર અષ્ટકમ અને સ્ટાર્ટ થઈ ગયું. દર વખતે આપણે પુરુષોત્તમ માસ વખતે પણ આપણે મજા આવે બધા સાથે મળીને ચોરાષ્ટકમ ગાતા હોઈએ, અને દામોદર મહિનામાં દામોદર અષ્ટકમ. ઇટ્સ અ વેરી બેસ્ટ વે ટુ સ્ટાર્ટ યોર ડે. થોડીક યાત્રાને લઈને ઘણી બધી મીટિંગ્સ અત્યારે ચાલી રહી છે. 2 દિવસ પહેલા સાંજે એક મીટિંગ રાખવામાં આવી હતી સેન્ટ્રલ ટીમ દ્વારા, તો એમાં અમુક લોકો આપણા પાર્ટિસિપેટ નતા કરી શક્યા. ગઈકાલે અને પરમ દિવસે પણ પાછી એક વખત પ્રભુ સાથે કોર્ડિનેટર્સની મીટિંગ હતી, અને જે કંઈ પણ યાત્રાને લઈને થોડી ગાઈડલાઇન્સ છે, થોડુંક ઇમ્પોર્ટન્સ છે. તમારામાંથી કેટલા લોકો એવા છે કે જે ફર્સ્ટ ટાઈમ યાત્રામાં જોડાઈ રહ્યા છે? ISKCON મેંગલુરુ દ્વારા જે કંઈ પણ યાત્રા થાય છે એમાં ફર્સ્ટ ટાઈમ તમે આવી રહ્યા હો, એન્ડ વી વુડ નોટ કન્સિડર, માલસર યાત્રા હતી આપણી, પણ ઇટ વોઝ અ વેરી સ્મોલ યાત્રા, હાફ ડે ટ્રીપ, એટલે પ્રોપર યાત્રા સેન્ટર તરફથી ISKCON મેંગલુરુ દ્વારા હોય એવી યાત્રા. યસ, વિક્રમ પ્રજાપતિજી, બિનીતા પટેલજી, ને હીર માતાજી, જયશ્રી પટેલજી, બિન્ની પાસવાલાજી, પરેશ શાહ પ્રભુ, ઘણા બધા લોકો છે. પ્રોબેબલી 9 પીપલ આઈ કેન સી. તો મને યાદ આવે છે ફર્સ્ટ ટાઈમ જયારે હું યાત્રામાં જવાનો હતો ને, મારી ફર્સ્ટ યાત્રા હતી વૃંદાવન ધામની યાત્રા હતી, અને લગભગ 3 મહિના થયા હતા મને હજી કૃષ્ણ કોન્શિયસનેસમાં જોઈન થયા. મેં પ્રભુને એક મેસેજ કર્યો હતો. મેં પ્રભુના ક્લાસ સ્ટાર્ટ કર્યા, ધર્મેશ કૃષ્ણદાસ પ્રભુ, અને ઇઝ માય શિક્ષા ગુરુ. તો એમના ક્લાસીસ મેં અટેન્ડ કરવાનું ચાલુ કર્યું, અને પ્રભુ એક ક્લાસ વાર કહ્યું કે ભાઈ યાત્રાનું આયોજન છે. અને જયારે ફાઇનલ થયું, 1-2 વખત થોડું પહેલા ફેબ્રુઆરીમાં હતી યાત્રા, પછી થોડું પેન્ડેમિકના કારણે ચેન્જ થયું, માર્ચમાં થઈ. તો માર્ચ 2022માં પહેલી યાત્રા હતી. મેં પ્રભુને મેસેજ કર્યો હતો કે પ્રભુ, યાત્રામાં હું ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યો છું, તો મને કઈ ગાઈડલાઇન્સ કે કઈ થોડી ટિપ્સ કે એમ કે કઈ રીતે હોય, કેવું હોય, આપણે પહેલી વાર જતા હોય એટલે આપણને પેલું હોય ને. પ્રભુ મને એક મેસેજ કર્યો હતો, 2 વસ્તુ છે પ્રભુ. આઈ સજેસ્ટ ટુ ઇન્વોલ્વ ઇન ડાન્સિંગ એઝ સૂન એઝ, કીર્તન કે જ્યારે પણ ચાલુ થાય ને ત્યારે તરત જ જોડાઈ જવાનું, અને મન મૂકીને કીર્તન કરવાનું. અને બીજું 2 પોઈન્ટ કીધા હતા, એક કીર્તન અને બીજું સેવા. કે ધામમાં જયારે આપણે જતા હોઈએ તો કોઈ પણ સેવાનો મોકો મળે, સ્પેશિયલી જે કોઈ પણ બધા ભક્તો હોય એની સેવા, તો એ છોડવાનું નહીં. એટલે 2 વસ્તુ એ છે, બધા જે લોકો ફર્સ્ટ ટાઈમ યાત્રામાં આવી રહ્યા છે, એક કીર્તન અને એક સેવા, આ 2 ઇમ્પોર્ટન્ટ છે. આપણે ક્યાં જઈ રહ્યા છીએ યાત્રામાં, તો એનું મહાત્મા તો તમે બધા ખૂબ જ સારી રીતે જાણો છો, રોજ આપણે એના ક્લાસીસ લઈએ છીએ. પણ એવું કહેવાય છે કે વૃંદાવન ધામ, જે 2-3 મુખ્ય જે ધામ છે આપણા, સૌથી પહેલું વૃંદાવન ધામ. તો વૃંદાવન ધામનું જે મહત્વ છે ને, એ છે ત્યાંની ચરણ રજનું મહત્વ છે. તમે જો વૃંદાવન આપણે જઈએ ને, તો ત્યાંની જે ધૂળ જેને કહેવાય, આપણે સાદી ભાષામાં કઈ ધૂળ, બરાબર ને, રસ્તાની, પણ એ ધૂળનું પણ એટલું મહત્વ છે. અને એ રજ, બ્રજની રજ, એમ કહેવાય છે કે બ્રજની રજથી જે પુણ્ય મળે, બ્રજની રજને મતલબ તમારા માથે લગાવવાથી, શરીર લગાવવાથી જે ફળ પ્રાપ્ત થાય. ત્યાં રમણ રેતી કરીને એરિયા છે, તમને ખ્યાલ હશે જે લોકો વૃંદાવન ધામ ગયા છે. માર્ચ મહિનામાં ગયા હતા, માર્ચ નો એન્ડ હતો ઓલમોસ્ટ, એટલે આમ એપ્રિલ જ કહેવાય. બળબડતા બપોર, એમ કે જ્યાં પગ મૂકતા પણ આપણને એમ ખુલ્લા પગે દાજી જાય, એ રમણ રેતી કરીને જે આખો એરિયા છે, ત્યાં લોકો આખા રેતીમાં આડોટતા હોય. તમારામાંથી પણ ઘણા બધા, મને યાદ છે લલિત કુમાર વૈદ પ્રભુ જયારે ગયા હતા વૃંદાવન, એમણે મને વિડીયો મોકલ્યો હતો. તો એ મતલબ એ વૃંદાવન જે છે એમાં ઇમ્પોર્ટન્સ છે એની રજનું છે.
એની રજથી જે પુણ્ય મળે. સિમિલરલી જગન્નાથપુરી, તો જગન્નાથપુરીમાં એ જ મહત્વ ત્યાંના પ્રસાદમનું છે. બરાબર, જે વૃંદાવનમાં રજનું છે ત્યાંની રજથી જે પુણ્ય મળે એ જગન્નાથપુરીમાં પ્રસાદમથી મળે. જે લોકો પુરી ગયા હશે એમને ખ્યાલ હશે, એટલો ડિવાઇન, મતલબ એનો જે પ્રસાદ હોય, યુ કેન નોટ ડિસ્ક્રાઇબ, તમે એને શબ્દમાં વર્ણવી ન શકો. અને આપણી જે નોર્મલ કેપેસિટી હોય ને એના કરતા 5 ગણું પણ ખાઈ જાવ ને તોય તમને એમ થાય હજી એમ ખાય, હજી ખાય, એમ ખાતા જ. એટલે જગન્નાથપુરી છે ત્યાંના પ્રસાદમનું મહત્વ છે. અને એ જ મહત્વ માયાપુર ધામમાં જે છે એ કીર્તનનું મહત્વ છે. બરાબર ને? એટલે જે પુણ્ય બ્રજભૂમિની રજમાં મળે છે એ જ પુણ્ય જગન્નાથપુરીના પ્રસાદમાં છે, અને એ જ મહત્વ માયાપુરના કીર્તનમાં છે. એટલે માયાપુર ભગવાન જયારે સાક્ષાત પોતે, મતલબ એક ભક્ત અવતાર તરીકે આવે છે, હરિનામ સંકીર્તન આપે છે, એ માયાપુર એટલે શ્રી ચૈતન્ય મહાપ્રભુજીની ભૂમિ. એટલે ત્યાં કીર્તનનું એટલું મહત્વ છે. એટલે કીર્તન છે ઇટ ઇઝ અ બેઝ ઓફ માયાપુર યાત્રા. થોડાક પોઈન્ટ્સ એવા છે કે જે નોર્મલ છે, મતલબ લોજિસ્ટિક્સ ને લગતા નથી, પણ થોડુંક ઓરિએન્ટેશન કહેવાય. જેમ કે યાત્રા જે છે એ પિકનિક નથી. બરાબર ને? થોડુંક આપણી મેન્ટાલિટી, આપણે માઇન્ડસેટ સેટ કરીને જવું જોઈએ જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ જતા હોઈએ. બરાબર, યાત્રા ઇઝ નોટ અ પિકનિક. પ્રભુ કહેતા હોય છે કે યાત્રામાં જયારે તમે જાઓ છો તો તમે પિકનિકની મેન્ટાલિટીથી જાઓ કે ભાઈ કેટલા પોઈન્ટ્સ મારે કવર કરવાના છે, કઈ કઈ જગ્યાએ સાઇટ સીઈંગ છે, ફૂડની ક્વોલિટી કેવી છે, બધું કમ્ફર્ટેબલ છે કે નહીં, બસમાં એસી છે કે નહીં, રૂમમાં ઠંડુ ગરમ પાણી ને આ ને મેટ્રેસ ને પેલું બધું, આ ફેસિલિટી નથી. બરાબર ને? યાત્રા અને પિકનિક એ બેની વચ્ચે ડિફરન્સ છે. અને જે લોકો આવ્યા હતા 2-3 દિવસ પહેલા મીટિંગમાં ત્યારે ખ્યાલ હશે. એટલે સચ્ચિદાનંદ અદ્વૈત પ્રભુ એક સરસ ક્વેશ્ચન પૂછ્યો હતો. એ જ ક્વેશ્ચન હું તમને પૂછવા માંગુ છું કે માની લો કે તમારા ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, તો લગ્ન પ્રસંગમાં તમારા, મતલબ તમે કેવી કેવી, કયા કયા ગુણો અથવા કઈ કઈ ક્વોલિટી, કયા કયા આપણે પેલું ધ્યાન રાખવાના મુદ્દા હોય કે જેનાથી લગ્ન પ્રસંગ છે એ સફળ થઈ શકે. આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય, એને સફળ બનાવવો હોય તો કયા કયા ધ્યાનમાં રાખવાના મુદ્દા હોય? વારાફરતી હેન્ડ રેસ કરી. હરે કૃષ્ણ પ્રભુજી. એક તો આપણે સમયનું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે લગ્ન પ્રસંગ હોય ત્યારે બધું મુહૂર્ત પ્રમાણે ચાલતું હોય છે, એટલે આપણે સમય બહુ ધ્યાન રાખવું પડે. એ રીતે ચલો, સમય કોઈ એક જણ છે નોટ ડાઉન કરી શકે છે. સમયનું ધ્યાન રાખવું જોઈએ. બરાબર ને? તો બધા પ્રસંગ જે કોઈ પણ આપણે હોય લગ્નના, સમય ટુ સમય, ટાઈમ ટુ ટાઈમ શરૂ થઈ શકે. ચલો, એક સમયનું ધ્યાન એટલે એને આપણે કહી શકીએ પંક્ચ્યુઆલિટી કે એવું કંઈક. બરાબર ને? ટાઈમ મેનેજમેન્ટ કે પંક્ચ્યુઆલિટી. મહેમાનોની આગતા સ્વાગતા વ્યવસ્થિત હોવી હોસ્પિટાલિટી, જોઈએ. જે ગેસ્ટ આવે છે. Hospitality, મહેમાનોની આગતા સ્વાગતા, સ્વાગતા, hospitality. હોસ્પિટાલિટી, આતિથ્ય ભાવ. બરાબર. બીજું શું કરવું? ભોજનની વ્યવસ્થા. ભોજનની વ્યવસ્થા. લગ્નની વિધિ બરાબર થવી. વસ્તુ પૈસાને રિલેટેડ બી ફાઇનાન્શિયલ. લગ્ન વિધિ, ઓકે. એ લોકો સાથે નમીને રહેવાનો વ્યવહાર. હા, બહુ ઇમ્પોર્ટન્ટ. કે બધા સાથે એમ હસતા હસતા બધાનું સ્વાગત કરવાનું, થોડુંક ક્યાંક લેટ ગો કરવાનું. નમ્રતા. આવેલા લોકોને કઈ તકલીફ ના પડે ને એનું સતત ધ્યાન રાખવાનું. બરાબર, મહેમાનોને કોઈ તકલીફ ન પડે એનું સતત ધ્યાન રાખવાનું. અમુક તો મહેમાન હોય ને લગ્નમાં, આપણે કહે ને કે ખબર નહીં તમારે ત્યાં હોય છે કે નહીં, પણ અમુક સ્પેસિફિક, આપણે કોઈ સંબંધની વાત નથી કરી, પણ એમાં અમુક સંબંધ પેલા એવા હોય ખાસ કે એ લોકો આમ મોઢું જડાવીને જ બેઠા હોય, એમ પેલું કે ને કે વાંધા જ ગોઠતા હોય. દાળ બરાબર ગરમ નથી કરી, હા બદલાવો બદલાવો બદલાવો. કેમ બધું અહીંયા હું બેઠો છું ત્યાં પંખો ચાલુ નથી, આ બાજુ ફેરો તો બહુ ગરમી થાય છે, વ્યવસ્થા બરાબર નથી. એટલે પેલા હોય ને આપણા ઘોડી લોય ને કહી દે કે ભાઈ જો આ 2-3 જે છે ને પર્ટિક્યુલર કેસ, આ છે ને થોડાક હેન્ડલ ટુ કેર વાળા છે, આ લોકોને જરાક ધ્યાનથી સાચવવાના. બીજા 2-4 જણાને થોડુંક પેલું થઈ જશે ને તો ચાલશે, પણ આમને સાચવી લેજો. પોલાઇટનેસ, નમ્રતા. બીજું શું કરવું જોઈએ આપણે? લગ્ન પ્રસંગ આપણા ઘરમાં હોય અને આપણે એને પેલું કહેવાય ને એકદમ સાંગોપાંગ એને પાર પાડવો હોય તો બીજી કઈ કઈ ક્વોલિટીની અપેક્ષા છે આપણી અંદર? પંક્ચ્યુઆલિટી આવી ગઈ, સમય પાલન, મહેમાનોની સ્વાગતા, હોસ્પિટાલિટી, ભોજનની વ્યવસ્થા, લગ્ન વિધિ, પૈસા, ફાઇનાન્શિયલ, નમ્રતા,
કોઈને તકલીફ ન પડે એનું ધ્યાન રાખવાનું. હજી કઈ 2 પોઈન્ટ કોઈને add કરવા હોય? હા, એટલે પ્રસાદ પ્રભુજી કેવું છે એ ફૂડ માલિક પોતે એકલા કશું ના કરીએ કે એના માટે વોલેન્ટિયર્સ જોવે, બરોબર ને? સેવા હા. માટે. ખૂબ સરસ. અમારા જે યાત્રા એક્સપર્ટ છે કીર્તિમાન સચિપુત્ર દાસ પ્રભુ, સીધા મુદ્દા ઉપર જ આવી ગયા કે તમે ડાયરેક્ટ વાત કરો, કરવાનું શું છે. હા. એકલા જે પેલા હોસ્ટ હોય, યજમાન, એ એકલા ન કરી શકે, બધાનો કોઓપરેશન જોઈએ. જેટલા પણ લોકો લગ્નમાં આવ્યા હોય અથવા તો જે મહેમાન હોય, બધાનું કોઓપરેશન જોઈએ તો જ થઈ શકે. બરાબર. અને ઓવરઓલ તમે જોવા જશો ને તો ક્યાંક આ જ બધા ગુણ આપણી અંદર, આ યાત્રાની અંદર, જે આપણે યાત્રામાં જઈ રહ્યા છીએ ને, સેમ બધી વસ્તુ આપણે ત્યાં એપ્લાય કરવાની છે. જો ઇફ યુ વોન્ટ ટુ મેક ધીસ યાત્રા સક્સેસફુલ, અને સક્સેસફુલ કરતા આપણા બધા માટે એક આનંદમય બની રહે અનુભવ, તો આ બધી જ વસ્તુ, સમય પાલન, બરાબર. સમય પાલન એટલે 4:30 વાગે મંગળા આરતી. પછી મંગળા આરતી એમાં માયાપુર ધામમાં તો જે લોકો ગયા છે એમને ખ્યાલ હશે, 4 વાગ્યાથી તો લાઈન લાગવાની શરૂ થઈ જાય તમારે પ્રોપરલી દોડજો. 7:30 વાગે ડેલી 3:30 થી થઈ જાય. 3:30 થી થઈ જાય. જો મને તો 4 નું કીધું હતું, હું ગયો નથી માયાપુર, પહેલી વાર જઈ રહ્યો છું. સૌભક્તિ શ્રી દેવીદાસી માતાજી જઈ આવ્યા છે કે 3:30 વાગ્યાથી લાઈન લાગી જાય. એટલે 3:30 લાઈન લાગવાની તો 3 વાગે તો આપણે ઉઠી જવું પડે, બરાબર. તૈયાર થઈને 3:30 વાગે લાઈનમાં પહોંચી જવું પડે. પ્રભુજી હું રોજ 3:30 જાતી લાઈનમાં. હરી બોલ. યસ, મસ્ત. માતાજી આવી રીતે અમને ગાઈડન્સ આપતા રહેજો, અમે જે બધા પહેલી વાર જઈ રહ્યા છીએ માયાપુર ધામ એમને. યસ. તો આ બધા જ જે ગુણ છે ને, આપણે હમણાં જે ચર્ચા કરી, તમે લોકો જે બધા ગુણ ગયા, આ બધા ગુણ છે ને આપણે આપણી અંદર ખાસ નેક્સ્ટ 5-7 દિવસની જે કંઈ પણ આપણી યાત્રા છે એના માટે આપણે જોવા જઈએ. અને વેરી ઇમ્પોર્ટન્ટ, પ્રભુ વારંવાર કહેતા હોય છે, હોસ્ટ અને ગેસ્ટ એમાં ફરક છે, બરાબર ને? લગ્ન પ્રસંગમાં તમે કીધું કે ભાઈ આવનારા મહેમાનોની આગતા સ્વાગતા. હવે આ જે આપણો જે યાત્રાનો પ્રસંગ છે, વી આર 300 પીપલ, 300 લોકો છીએ, બરાબર. 300 લોકોમાંથી ગેસ્ટ કોણ છે? કોઈ નહીં. કોઈ નહીં. કોઈ ગેસ્ટ નથી, બધા યજમાન છે, બધા હોસ્ટ છે, ભક્તો છે. પ્રભુ સાથે વાત થતી હોય ને ક્યારે પણ એમ કે યાત્રાનું કઈ પ્લાનિંગ હોય કે જવાનું હોય, એમના આશીર્વાદથી મારી આ લગભગ 9મી યાત્રા છે ઇસ્કોન બેંગલુરુ સાથે. અલગ અલગ જે નાની મોટી યાત્રા થઈ એમાં તો પ્રભુ ક્યારે આવવાનું છે, મતલબ ક્યારે પહોંચવું? તો જનરલી મને કહે કે ગેસ્ટ હો તો 3જી તારીખે ને હોસ્ટ હો તો 1લી તારીખે, બરાબર. એટલે જો તું પોતાની જાતને મહેમાન તરીકે માનતો હો તો પ્રોગ્રામ ચાલુ થાય ત્યારે આવજે, અને જો ગેસ્ટ હોસ્ટ માનતો હતો, બરાબર, યજમાન હો, તો પેલો આવી જાય. આપણે બધા ખાસ આપણે આ જે યાત્રા ઓર્ગેનાઇઝ થઈ રહી છે એમાં આપણે બધા હોસ્ટ છીએ, ગેસ્ટ નથી. અને 3-4 વસ્તુ છે મેઇન તો યાત્રામાં, જેનાથી મતલબ જનરલી પ્લસ માઇનસ થોડું થતું હોય. ગઈકાલે એક મીટિંગ હતી પાછી બધા કોઓર્ડિનેટર્સ, એમાં પ્રભુ કહી રહ્યા હતા. આમાં કેવું થાય ખબર? જો પહેલી વાર આવતા હોય તમારામાંથી તો બધા મોટા ભાગના 16 માળા કરતા હોય ને એવા છે, પણ ઘણી વાર યાત્રામાં એવું થતું હોય કે સાવ નવા લોકો આવ્યા હોય, અને કદાચ એ નવા ન હોય પણ એની સાથે ફેમિલી મેમ્બર ને કે ફ્રેન્ડ્સ ને કે લઈ આવે, જે લોકોને કૃષ્ણ કોન્શિયસનેસ સાથે કઈ લેવા દેવા જ ના હોય, મતલબ એને કઈ ખબર જ ન પ્રોટોકોલ. વાંધો નહીં, દે ઓલ આર વેલકમ. પણ તો પછી આપણી જવાબદારી થોડી બની જાય જો આપણી સાથે એવા લોકો હોય કે ભાઈ જે લોકોને કૃષ્ણ કોન્શિયસનેસમાં ખબર નથી. ઘણી વાર એવું થાય, એક યાત્રામાં મને યાદ છે, એક ફેમિલી હતું તો એ આવીને કે ભાઈ આખો દિવસ પેલું કાર્ડ લઈને સાથે ફરે, યાત્રાનું આખું જે પેલું હતું ને આઇટનરી, આજે કયા કયા પોઈન્ટ કવર કરવાના છે, પેલું કેમ તમે ટૂરમાં ગયા હો તો તમને પેલું આપી દે ને એવી રીતે. સાઇટ સિંગમાં જવાનું છે, આજે કેટલા વાગે નીકળવાનું છે, સાઇટ સિંગમાં કેટલા પોઈન્ટ કવર કરવાના છે. હવે ક્યારેક કેવું હોય કે બધા ડિસિઝન સ્પોન્ટેનિયસ લેવાતા હોય. આપણે કોઈ જગ્યાએ જઈ અને જગન્નાથપુરીમાં એક જગ્યાએ ગયા તો એ જગ્યામાં આપણું જે પ્રી પ્લાન નતું એવું હતું કે ભાઈ આ 1 કલાકમાં આ પોઈન્ટ કવર થઈ જશે, પણ ત્યાં ગયા પછી હિઝ ગ્રેસ અતુલ કૃષ્ણદાસ પ્રભુ એમણે કીર્તન શરૂ કર્યું અને એમને એવા પોઝિટિવ વાઇબ્રેશન આવવા માંડ્યા તો એમણે પ્રભુને કહ્યું કે આપણે અહીંયા 2-3 કલાક બેસવું. અને મને એક સરસ પ્રસંગ આખો યાદ આવે છે, એ ધેટ આઈ વોન્ટ ટુ કન્વે હિયર. તો પછી એ શેડ્યુલ પછી ઓન ધ સ્પોટ ચેન્જ થઈ જાય. પછી એમાં એવું ન હોય કે ભાઈ આજે 10 પોઈન્ટ કવર કરવાના હતા, કેમ 3 જ થયા. અમુક લોકો તો સીધા એમ પ્રભુ કે ઝઘડવા માંડે કે તમે એમ કીધું હતું કે અમે આ 5 જગ્યા દેખાડવાના છીએ ને 2 જ જગ્યા કેમ દેખાડી. તો એવું ના હોય. આપણે ત્યાં જઈ રહ્યા છીએ, ત્યાંનું જે શેડ્યુલ છે, ડેઈલી જે એક્ટિવિટીઝ છે, એ દે હેવ પ્લાન્ડ વેરી વેલ, અને એની અંદર કોઈ ચેન્જ છે, ઓન ધ સ્પોટ કઈ પરિવર્તન આવે છે તો આપણે એ ફોલો કરવાનું. પછી આપણે એ નથી જોવાનું કેટલા પોઈન્ટ કવર થયા કેટલા નહીં. સેમ વિથ ફૂડ, પ્રસાદમ હોય એટલે તો કોઈ એમાં કમ્પ્લેન કેવું કઈ આવે જ નહીં, પણ આવું ઘણી બધી વાર થતું હોય. જેમ કે આપણે તો ગુજરાતી લોકોનું સારું છે, આપણે બહારનું પણ ઇવન કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા પછી બહારનું નથી ખાતા હોતા, પણ અધરવાઇઝ પણ આપણે જો ગુજરાતી લોકો બહારનું ખાય ને હોટેલમાં, તો તમે હોટેલમાં જાઓ તો કઈ વસ્તુ ઓર્ડર કરો? મોટે ભાગે ગુજરાતની જે કોઈ પણ રેસ્ટોરન્ટ હોય એમાં
લોકો બહારે જાય ત્યારે શું પસંદ કરે, કઈ ક્યુઝિન પ્રેફર કરે? પંજાબી, સાઉથ ઇન્ડિયન. બરાબર, પંજાબી, સાઉથ ઇન્ડિયન, આમાં આખો ભારત આવી ગયું. બરાબર, એટલે આપણે પંજાબી પણ ચાલે, આપણે સાઉથ ઇન્ડિયન પણ ચાલે. બરાબર, એટલે જનરલી વાંધો ના આવે. ક્યારેક કેવું થાય ખબર, જગન્નાથપુરીમાં યાત્રા હતી ને, તો હવે 50% there were 400 people. 200 લોકો એવા હોય કે જે ઉત્તર ભારતના હોય, ને 200 લોકો હોય દક્ષિણ ભારતના. ઉત્તર ભારતના લોકો એ લોકોનો એવો પ્રેફરન્સ હોય કે ભાઈ બ્રેકફાસ્ટમાં તો ભાઈ પરાઠા કે છોલે ભટુરે કે એવું કંઈક જોઈએ. હા, છેલ્લે કઈ નહીં તો પોવા કે એવું જ ચાલે. અને દક્ષિણ ભારતના લોકો હોય તેનો પ્રેફરન્સ એવો હોય કે ભાઈ સવારે તો ઉપમા કે એવું કંઈક જોઈએ. હા, બ્રેકફાસ્ટમાં અથવા ઇડલી જોઈએ, અથવા તો કોઈ પણ આઈટમ હોય ફૂડની તો એમાં રાઈસ તો જોઈએ જ. તો ભાઈ ક્યારેક એવું થતું હોય, મારા ભાગે એક સેવા આવી હતી, મેન્યુ મારે નક્કી કરવાનું હતું. જે હોટલમાં રોકાણ હતા ને શ્રીહરિ મેન્યુ નક્કી કરવાનું થાય ને તો પહેલા દિવસે તો વાંધો ના આવ્યો, બીજે દિવસે બધા લાઈનમાં લાગીને મને સજેશન આપવા માંડ્યો. એટલે સવારે કે દક્ષિણ ભારતના લોકો હોય ડિવોટીઝ આવીને કે સવારે અમને કે આ વસ્તુ જોઈએ, ભાત તો જોઈએ, તમે ભાત નથી રાખતા, સવારમાં પરોઠા કેમ ગળાની જોઈએ. પછી ઉત્તર ભારતના લોકો આવીને કે સવારમાં ભાત થોડા સવારના થાય છે. આપણે ગુજરાતી લોકો જનરલી એડજસ્ટ થઈ જતા હોય, આપણે બહાર જઈને પંજાબી ખાતા હોય ને સાઉથ ઇન્ડિયન ખાતા હોય, એટલે આપણને વાંધો નહીં આવે. એટલે ફૂડ ને લઈને કોઈ એવા ચૂઝી કે કઈ નહીં બનવાનું, એવરીથિંગ ઇઝ કૃષ્ણ પ્રસાદમ. બરાબર, એટલે એક ફૂડ છે, એકોમોડેશન, જગ્યા જે છે બહુ સારી જગ્યા છે, અને પ્રભુએ તો લગભગ એનાઉન્સ કર્યું છે, તમારા બધા માટે ખુશખબરી છે. આઈ ડોન્ટ નો, કદાચ ફાઇનલ કન્ફર્મેશન પણ હા એ મીટિંગમાં જ થઈ ગયું છે એનાઉન્સ, એટલે કરી શકાય. હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ પ્રભુ ઇઝ સો મર્સીફુલ. એમણે એટલું બધું ધ્યાન રાખ્યું છે કે રિગાર્ડલેસ તમે કઈ પણ કેટેગરીમાં બુકિંગ કરાવ્યું હોય, તમે 6 શેરિંગ વાળો રૂમ લીધો હોય કે 4 શેરિંગ વાળો લીધો હોય, પ્રયત્ન એવો છે કે બધાને 2 બેડ વાળો રૂમ જ મળશે. બરાબર, કદાચ 80 થી 90% લોકોને તો 2 બેડ વાળો રૂમ જ મળશે, ભલે તમે 6 જણા વાળો લીધો હોય કે 4 જણા વાળો લીધો હોય. એવો પણ પ્રયત્ન ચાલી રહ્યો છે કે તમે ભલે નોન એસી માં બુકિંગ કરાવ્યું હોય પણ તમને પણ એસી વાળો જ રૂમ મળે. એ રીતના પ્રયત્નો અત્યારે ચાલી રહ્યા છે. અને ભવન પણ જે તમે નામહટ્ટામાં બુક કરાવ્યું હોય તો નામહટ્ટાની બદલે જે બીજી કેટેગરી છે હાયર કેટેગરી ગીતા ભવન, એની અંદર બધાને રૂમ મળશે. બરાબર, એટલે એકોમોડેશન અને બધી જ વસ્તુ છે બધી પેલું ટોપ ક્લાસ હશે. એમ છતાં પણ એમાં થોડું ઘણું પ્લસ માઇનસ હોય તો વી શુડ, એમાં આપણો જે પર્પઝ છે એવો ના હોવો જોઈએ કે ભાઈ આ કેમ આવું છે ને આમાં તો પંખો નથી ચાલુ ને એસી બગડી ગયું છે અને પાણી ગરમ નથી આવતું ને એ બધા મુદ્દા નથી, એના માટે આપણે નથી જઈ રહ્યા. યાત્રાનું ઘણી વખત એવું થતું હોય, તો તમારામાંથી જે લોકો માલસર આવ્યા હતા એને યાદ છે, માલસર આપણે ગયા હતા ને યાત્રામાં, ખ્યાલ છે એક થોડુંક એક મિસેપ જેવું થઈ ગયું હતું. આપણે એક ઘટના એવી થઈ હતી જેને લઈને આપણે થોડાક પરેશાન થઈ ગયા હતા બધા, યાદ છે કોઈને? બસ ફસાઈ ગઈ હતી. બસ ફસાઈ ગઈ હતી. બસ ફસાઈ ગયેલી કાદવમાં. બરાબર, કાદવમાં બસ ફસાઈ ગઈ, પછી ખાસા આપણે બધા હેરાન થયા હતા, બધું કર્યું. સેમ અમારી સાથે હમણાં થયું. અમે મેંગ્લોર ગયા હતા ને આ વખતે ઇનિશિયેશન સેરેમનીમાં. આપણે કીર્તિમાન સચીપુત્ર દાસ પ્રભુ ને હેમાંગ ગિરિપ્રદા દેવીદાસી માતાજી એમની જે દીક્ષા મહોત્સવ તો એમાં ગયા હતા. તો એમાંથી યાદ છે કોઈને? પ્રભુ રાત્રે બધો પ્રોગ્રામ પતાવીને 11 સાડા 11 વાગે આપણે ત્યાંથી રિટર્ન થવાનું હતું, ટેમ્પલ થી હોટલ જવાનું હતું. તો બસની બેટરી ઉતરી ગઈ, પછી ખાસા બધા હેરાન થયા, ધક્કા માર્યા અને આગળ પાછળ બહુ અડધો પોણો કલાક સુધી હેરાન થવું પડ્યું. માંડ બસ ચાલુ થઈ. પછી સેમ વસ્તુ નેક્સ્ટ ડે તો જતી વખતે તો એવું હતું, ટેમ્પલ થી રિટર્ન આવતા હતા એટલે લગભગ 25-30 ડિવોટી હતા તો ધક્કો મારીને ચાલુ કરી દીધી. બીજા દિવસે એવું હતું કે બધાને હોટેલ થી પિકઅપ કરી અને મંગળ આરતી માટે લાવવાના હતા. અને સૌથી પહેલી અમારી હોટલ હતી, હું અને વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ અમે જ્યાં રોકાણા હતા, ને ત્યાં બસ આવીને બંધ થઈ ગઈ, ચાલુ જ ન થાય. હવે અમે 2 જ જણા બસમાં, કેમ કે અમારો સૌથી પહેલો પોઈન્ટ હતો, અમારાથી ચાલુ કરવાનો હતો. રાત્રે તો 30 જણા હતા એટલે 30 ધક્કા માર્યા. હવે સવારે 2 જણા, હું ને વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ, સવારે 3:45 વાગે હાઈવે ઉપર ત્યાં. અને મને તો તમારે અડધો જ ગણવાનો, એટલે ટોટલ 1.5 જણા. અમારે 1.5 જણાના ધક્કાથી બસ ચાલુ થાય. પછી સવારમાં નરસિંહ મહારાજને યાદ કર્યા, નરસિંહ આરતી, નમસ્તે નરસિંહ માયા, અને ખબર નહીં શું તાકાત આવી ગયો, ચિંતાની બસ થઈ ગઈ ચાલુ. પછી પ્રભુ સાથે વાત થતી, પ્રભુ આવું જ થાય યાત્રામાં. ગયા વખતે અમે માલસર ગયા તો અમારી બસ ખરાબ થઈ ગઈ, આજે તમે સવારે આવું થઈ ગયું. प्रभु बहू सरस बात करी। प्रभु के तू यहाँ पे कैसे आया, मतलब यात्रा में मैंगलोर तुम लोग आए, तुम कैसे आए? कैसे मतलब? मैंने बोला प्रभु फ्लाइट से आए। बोले कैसे तू गया? मैंने बोला मैं जहाँ रहता हूँ जामनगर, वहां से मैं बड़ौदा गया ट्रेन में, फिर वहां से मैंने फ्लाइट ली, मैंगलोर आया और ऐसे। ठीक है, પહેલાના જમાનામાં છે ને યાત્રા બેઝિકલી જે હતી ને, યાત્રા કોને કહેવાય ખબર છે? યાત્રા એટલે પેદલ યાત્રા થતી, પગપાળા યાત્રા થતી.
યાત્રામાં કોઈ જાય ને તો યાત્રાનો પર્પઝ જ એવો હતો કે યાત્રા એટલે હાર્ડશીપ હોય, થોડુંક કષ્ટ સહન કરવાનું હોય, થોડુંક શરીરનું જેને કહેવાય ને કે શરીરનું તપ. આપણે ભગવદ્ ગીતા 18 દિવસના કોર્સમાં પણ આપણે કહીએ છીએ ને 18મા ચેપ્ટરમાં કે શરીરનું તપ છે, બરાબર. શરીરને થોડીક ચેલેન્જ આપવાની. એની બદલે હવે કેવું થઈ ગયું છે, યાત્રાઓ કે ગમે તે હોય, બધી ફેસિલિટી એવી છે કે લોકો ફ્લાઇટમાં જાય ને ટ્રેનમાં જાય ને બધું. તો આ બસ તમારી બગડી ગઈ ને તો એ એક તમને એક મોકો છે કે સ્ટીલ યુ કેન મેક ધીસ એઝ અ યાત્રા. થોડું ઘણું તમારે હાર્ડશીપ સહન કરો તો તમારી જે યાત્રાનો પર્પઝ છે સોલ્વ થાય. અહીંયા તો તમે ફ્લાઇટમાં ઉડીને આવી ગયા, પણ અહીંયા ભગવાને તમારા માટે એવી વ્યવસ્થા કરી કે ભાઈ થોડાક બસને ધક્કા મારો, થોડુંક શરીરનું તપ નહીતર કેવી રીતે થશે, બરાબર. તો યસ, આ આપણું એક પરસેપ્શન હોય તો આઈ થિંક કે વાંધો ના આવે. ફૂડ છે, એકોમોડેશન છે, ટ્રાન્સપોર્ટેશન છે, આ બધા પોઈન્ટ છે, ગૌણ છે. આપણે જે આપણું માઇન્ડસેટ છે એ યાત્રાનું હોય તો બધું આપણે કવર કરી શકીએ. તો ઓલમોસ્ટ ડન છે. ખાલી ડેઈલી શેડ્યુલ એક છે થોડું, ત્યાંનું કઈ રીતનું હશે. તો ડેઈલી શેડ્યુલ એવું હશે, સવારે આપણે 4:30 વાગે મંગળા આરતી માટે એસેમ્બલ થઈએ, જ્યાં જ્યાં આપણે રોકાયા હોય ત્યાંથી. 5 થી 7 જપા સેશન, એ તો રોજ કરીએ છીએ, પણ એ રોજ ત્યાં એક સાથે મે બી 5000 પીપલ, સવારે હજારો, એટલે કાયદેસર હજારોની સંખ્યામાં માયાપુર ના જે આપણું સવારે મંગળા આરતી થતી હોય, તમે કદાચ ટીવીમાં કે ક્યારેક જોઈ હશે, બરાબર. એક સાથે હજારોની સંખ્યામાં લોકો હોય ને ત્યાં બેસીને જયારે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ તો એ જે ઇન્ટેન્સિટી જે હોય, એની તીવ્રતા હોય, એટલી જબરદસ્ત લેવલની હોય. 5 થી 7 જપા સેશન, 7 વાગે બ્રેકફાસ્ટ પ્રસાદમ, અને 7:30 7:30 ની આસપાસ આપણે નીકળી જઈશું. રોજ અલગ અલગ 4 દિવસ હશે આપણી પાસે. 3જી તારીખે તો આપણે પહોંચીશું. 3જી તારીખે બધા અલગ અલગ સમય પહોંચે છે. કોઈ સવારે પહોંચશે, કોઈ બપોરે પહોંચશે, કોઈ સાંજે પહોંચશે. એટલે 3જી તારીખે કોઈ પ્રોગ્રામ ખાસ નહીં હોય. 3જી તારીખે સાંજે એક ઓરિએન્ટેશન સેશન હશે. સાંજે મતલબ આઈ થિંક ડિનર પ્રસાદમ માટે આપણે ભેગા થઈ એનાથી 1 કલાક પહેલા, પ્રોબેબલી 7, 7:30 વાગે, 8 વાગે લગભગ બધા પહોંચી ગયા હશે ત્યાં સુધી. તો એક ઓરિએન્ટેશન સેશન હશે. પછી 4થી તારીખથી રોજ અલગ અલગ કાર્યક્રમ છે. 4, 5, 6 અને 7 4 દિવસનું આપણું ત્યાં આઇટિનરી છે. 4થી તારીખે આપણે આંતરદ્વીપ વાળા જે આંતરદ્વીપ જે છે ત્યાં જવાના છીએ. પછી બીજે દિવસે ગોરધુમ વાળો દ્વીપ છે, પછી સીમાંતક દ્વીપ છે, એવી રીતે અલગ અલગ દ્વીપ ઉપર જવાનું છે. તો 4:30 વાગે મંગળા આરતી, 5 to 7 જપા સેશન, 7 વાગે બ્રેકફાસ્ટ પ્રસાદમ, 7:30 વાગે આપણે નીકળી જશું. પહેલા દિવસે યોગપીઠ, બરાબર, જે જન્મસ્થળી છે ત્યાં આગળ. પછી ત્યાંથી આપણે રિટર્ન આવશું લગભગ 1:30-2 વાગ્યા સુધી. 5-6 કલાક સુધીનો આપણો આખો એક પ્રોગ્રામ રહેશે. ત્યાં જઈને આપણે કીર્તન કરીશું, ત્યાંનું સ્થળનું મહાત્મા આપણે જાણીશું, ઘણી બધી એક્ટિવિટીઝ હશે. 1:30-2 વાગ્યા સુધી આપણે રિટર્ન માયાપુર. 2 વાગે લંચ પ્રસાદમ. 3 થી 5 લગભગ 2 કલાક જેવો તમને આરામ કરવાનો સમય મળી રહેશે. આમ તો જનરલી કોઈ ધામમાં જાય આરામ નથી કરતા હોતા. કલાક એક મે બી ફ્રેશ થઈને પાછા 4 વાગે, ત્યાં એટલું મોટું કેમ્પસ છે આખું કે ત્યાં કોઈને કોઈ મંદિરમાં એમાં દર્શન કરવા નીકળી જાય. 5 વાગ્યાથી આપણા સાંજના કાર્યક્રમ શરૂ થશે. પ્રભુપાદ સમાધિની જે જગ્યા છે ત્યાં આગળ સરસ મજાનું ઓડિટોરિયમ છે. તો ડેઈલી ઇવનિંગ પ્રોગ્રામ હશે. એમાં પ્રભુપાદના જે ડાયરેક્ટ ડિસાઇપલ્સ છે, સિનિયર ડિવોટીઝ છે, રોજ અલગ અલગ, પ્રભુ હંમેશા પ્રયત્ન કરતા હોય છે કે મેક્સિમમ આપણને સિનિયર ડિવોટીઝના પ્રવચનનો લાભ મળે. તો એ બધા પ્રવચન હશે, કીર્તન હશે. દામોદર માસ ચાલે છે, તો જે અત્યારે આપણે દામોદર દાસનું દીપદાન કર્યું, તો બધા આપણે ત્યાં સમૂહમાં એક સાથે દીપદાન પણ કરીશું. ડેઈલી આ રીતનો કાર્યક્રમ હશે. અને અમુક દિવસો ડ્રામા પણ હશે. અલગ અલગ ડ્રામા નાટક તૈયાર કરવામાં આવ્યા છે. લાસ્ટ ટાઈમ જગન્નાથપુરી જે આવ્યા હતા એમને ખ્યાલ હશે. તો એ આપણા જ બધા જે ડિવોટીઝ છે એ બધી અલગ અલગ લીલા, માની લો કે જગન્નાથપુરી છે તો ત્યાં આપણે પેલી કર્માબાઈની ખીચડી છે, તો એના ઉપર એક આખું નાટક હતું. પછી ક્ષીર ચોરા વાળો પ્રસંગ જે છે, સાક્ષી ગોપાલની વાર્તા જે આવે છે, આપણે જે કોઈ પણ વાર્તા આપણે લેતા હોઈએ છીએ ને ક્લાસમાં, એના રિલેટેડ ડ્રામા બધા થશે. લાસ્ટ ટાઈમ મને પણ એક મોકો મળ્યો હતો એક રોલ પ્લે કરવાનો. તો એવી રીતે બધા અલગ અલગ આપણા ડિવોટી છે, આપણામાંથી જ કોઈ ને કોઈ છે રોલ મતલબ પ્લે કરે. હમણાં મેંગલુરુ જન્માષ્ટમી વખતે કાર્યક્રમ હતો ત્યારે આપણા કલાવતી કરુણાદાત્રી દેવીદાસી માતાજી છે, એમણે સરસ મજાનો યશોદા મૈયાનો રોલ પ્લે કર્યો હતો. એટલે આપણામાંથી જ કોઈક ને કોઈક હશે, એ બધાને એ રીતના મોકો મળશે. તો સાંજે 5 થી 8 ની અંદર આ બધા કાર્યક્રમ રહેશે. અને લગભગ 8:30 વાગ્યાની આજુબાજુ, 8:30 કે 9 ની વચ્ચે ડિનર પ્રસાદમ. તો આ ત્યાંનું રોજનું શેડ્યુલ હશે. અને છેલ્લે બહુ આનંદની વાત છે, પહેલી એવી યાત્રા છે કે જેમાં ગુજરાતી ભાષાનું પ્રતિનિધિત્વ બહુ ખૂબ જબરદસ્ત છે. મેં ગણતરી કરી, લગભગ 40 થી 41 લોકો જે ગુજરાતી ભાષાના આપણા એ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અધરવાઇઝ શરૂઆતમાં તો
આંકડો બહુ હરિબોલ વૃંદા- હરિબોલ હરિબોલ. વૃંદાવનમાં મને યાદ છે કેમ કે આવે છે સીમા માતાજી ને કીર્તિમાન પ્રભુ ને બધા. યસ, વૃંદાવનમાં આંકડો સિંગલ ડિજિટમાં હતો, અંડર 10 હતો, 10 થી ઓછા હતા આપણે. પછી જગન્નાથપુરીમાં લગભગ 8-10 નો આંકડો હતો. મેંગ્લોર જન્માષ્ટમી તો પ્રીવિયસ યર તો આઈ થિંક હાર્ડલી પ્રભુ કીર્તિમાન પ્રભુ આપણે 4-5 જણા હતા લગભગ. હા પ્રભુજી એટલા જ હતા. અને આ વખતે પણ એટલે 5-10 આપણી એવરેજ રહી છે. પહેલી વખત આપણે 40-41 સુધી પહોંચી રહ્યા છીએ. અને બીજી આનંદની વાત એ છે કે ત્યાં યાત્રા દરમિયાન બધા કોર્ડિનેટર્સ અને ગ્રુપ લીડર ને હશે, તો એમાં પણ ટોટલ અત્યારે 15 જણાનું એક લીડર્સ નું નામ આવ્યું છે, ગ્રુપ લીડરનું. એમાં શું હશે, 300 જણા હશે ને, તો 25-30 ના ગ્રુપમાં ડિસ્ટ્રીબ્યુટ કરી દેવામાં આવશે. એક બસમાં લગભગ 25 થી 30 લોકો બેસી શકે. તો એનામાં ગ્રુપ લીડરની પણ સેવા છે. તો એમાં પણ 15 જણા છે, એમાંથી 5 તો આપણા ગુજરાતી ભાષાના, બરાબર. એટલે સારું એવું આપણું પ્રતિનિધિત્વ છે આ વખતે. ખૂબ આનંદ કરીશું અને પ્રયત્ન એવો કરીશું કે હવે નેક્સ્ટ ટાઈમ આ વખતે 40 જણા છે, જો પેલા 5-10 માંથી 40 થયા છે, તો હવે નેક્સ્ટ યાત્રામાં તો પછી સીધા 40 માંથી 150-200 થવા જોઈએ. અને કદાચ પ્રભુ કહેતા હતા એમ કે દ્વારિકા ધામની યાત્રાનું પણ પ્લાન થાય તો પણ આપણે આટલા બધા લોકો હોય તો થઈ શકે. અને કીર્તિમાન પ્રભુ સાથે પરમ દિવસે વાત થતી હતી ફોન ઉપર, તો પ્રભુ કે આપણે હવે એક કામ કરીએ કે દર વખતે છે ને આપણે દર વર્ષે જન્માષ્ટમીના પહેલાથી પ્રી પ્લાન કરી અને આપણે ગુજરાતથી બધા ડીઓટી આખો એક ટ્રેનનો ડબ્બો બુક કરી અને 50 લોકો 100 લોકો મેંગ્લોર જઈએ. દર વર્ષે આપણે પહેલેથી નક્કી છે. જ્યાં ઇસ્કોન મેંગલુરુ થી આપણે આટલું બધું જ્ઞાન મળી રહ્યું છે, આટલી બધી કૃપા આપણા ઉપર વરસી રહી છે, તો વર્ષે એક વખત તો આપણે ત્યાં જવું જોઈએ ને, પેલું માથું ટેકવા. તો દર વખતે આપણે એવું કંઈક પ્રી પ્લાન કરીએ પહેલેથી, અને એક સાથે, એમાં પણ જો સાથે જઈએ ને ટ્રેનમાં કે એવી રીતે બધા 50-100-150 જણા, તમને કહેવાય ને આખી ટ્રેન માથે લઈ ગયો. અહીંયાથી પણ લગભગ 20 લોકો અમે સાથે જવાના છીએ. એટલે બહુ આનંદ કરીશું આપણે રસ્તામાં. તો આઈ થિંક ધીસ ઇઝ ઓલ ફ્રોમ માય સાઈડ. જે સેન્ટરની ગાઈડલાઇન્સ અને પોઈન્ટ્સ હતા એ બધા કવર થઈ ગયા છે. કોઈ ક્વેશ્ચન કે ક્વેરી કે હોય, પ્રશ્ન હોય, કોઈને કંઈ એડ કરવાનું હોય, ઉમેરવાનું હોય, અને પ્રભુજી હાજર છે કે તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી હરે ત્યાંનું એટમોસ્ફિયર કઈ ટાઈપનું છે પ્રભુજી? એટલે શું પ્રભુ? સ્વેટર કે હા, ત્યાંનું એટમોસ્ફિયર વિશે કે સ્વેટર કે કઈ ક્લાઇમેટ લેવું થોડું પડશે? એવું છે. ક્લાઇમેટ લેટેસ્ટ ન્યૂઝ પ્રમાણે પ્લેઝન્ટ વેધર છે, બહુ ઠંડી નથી. પેલું અચ્છા એકદમ શિયાળો ચાલુ થઈ ગયો હોય ને એવું નથી, પણ તેમ છતાં આઈ થિંક બધાએ પોતપોતાની શું છે પ્રકૃતિ પણ અલગ અલગ હોય. કોઈને ઘરમાં ગરમી વધારે લાગતી હોય, કોઈને ઠંડી વધારે લાગતી હોય. એટલે આઈડિયલી એકાદું કંઈક ગરમ વુલન છે સાથે રાખવું જોઈએ, હિતાવહ છે. હા અર્લી મોર્નિંગ ઓકે મંગળા આરતીના સમયે ને એ સમયે તો ઠંડી લાગશે એવું મને લાગે છે, બરાબર ને? એટલે શોલ છે કે સ્વેટર છે કે જે કંઈ પણ આપણને અનુકૂળ હોય એ સાથે રાખવું જોઈએ. પ્રભુજી, બાકી મારા લાયક કોઈ સેવા હોય તો કેજો. જી જી રેડી. પ્રભુ, ચોક્કસ પ્રભુ, ચોક્કસ. આપણે બધા સાથે મળી અને હા ટ્રેનમાંથી જ આપણે ટ્રેનમાં જ નક્કી કરી લેશું, હે ને? હા કે હા પ્રભુજી. હા યસ. હરે કૃષ્ણ. યસ, બિનિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અમદાવાદ બધા કેટલા વાગે ભેગા થવાના છે? અહીંયા મારા ઘરે કેટલા વાગે આવવાના છે એવું પૂછ્યું તો. હરે કૃષ્ણ. જોઈ લઈ માતાજી, હરે વાત કરી લઈ. કૃષ્ણ. પ્રભુ અમરીશ પ્રભુ, લાઈવ પેલું ચાલતું હોય, કદાચ જો સ્ટોપ કરવાનું હોય તો. હા, તો હોસ્ટ છે લાઈવ સ્ટોપ. પ્રભુ જી થોડાક પોઈન્ટ્સ છે જે જી જી, પછી કવર કરું ને પછી લાઈવ સ્ટોપ કરીએ. શ્યોર શ્યોર પ્રભુ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ એટલે ઇન બિટવીન ક્વેશ્ચન લઈ શકાય છે, કઈ વાંધો નથી. અને જી બિનિતા માતાજીનો જે પ્રશ્ન છે એમાં બધાને વિનંતી કે ચેટ બોક્સમાં લખી દે કે કેટલા વાગે કોણ પહોંચે છે. પણ બિનિતા માતાજીના ઘરે પહોંચવાના છે એવું છે? હા, કે રેલવે મેં સ્ટેશન? ઇન્વાઇટ કર્યા છે પ્રભુજી બધાને કે અચ્છા, ધારો કે જિજ્ઞેશ પ્રભુ રાજકોટ થી આવવાના, પાર્થ પ્રભુ આવવાના, તો એ લોકોને થોડો રેસ્ટ, એમના પેરેન્ટ્સ સાથે છે, થોડો ટાઈમ હોય તો ઘરે રેસ્ટ થઈ જાય ને પછી ડિનર પ્રસાદમ કરીને અમે સ્ટેશન જઈએ, એવું મેં એ લોકોને સજેસ્ટ કર્યું છે. હવે ખબર નહીં એ લોકો ટાઈમ આપે એટલે ખબર. ઓકે. તો તમે ચેટ બોક્સમાં લખી શકો છો ભાઈ, જે કોઈ પણ પહોંચવાના હોય બધા. તો બિનિતા માતાજી પછી એનો સ્નેપશોટ લઈને વી કેન પ્લાન. સો પ્લીઝ ડુ રાઇટ. યસ. વિપિન વિલાસ પ્રભુ આવે છે પ્રભુ. આર યુ ધેર પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ પ્રભુ. શું છે તમારું સ્ટેટસ? હવે કહી દો, તમે હજી સુધી સ્ટેટસ હવે માતાજી તો આવે જ છે, મારું હજુ નોટ શ્યોર, બટ આઈ વિલ ટ્રાય. નોટ શ્યોર. શ્યોર જ સમજો પ્રભુ. હવે આટલા બધા લોકો તમને એક સાથે પછી અમે આગ્રહ કરીએ તો પછી એના કરતા તમે હાથ પાડી જ દો તમે.
તમારા વગર પછી બસ ને ધક્કો કોણ મારશે પછી આપણે સવારે 4 વાગે પછી થોડું સાહસ કરી દેવાનું. મારે બી ઓફિસમાં થોડું કેવું છે, રજા માટે એવું થોડું થાય, બરોબર ને, પણ સેટ કરવું પડે, આવું પડે. વાત કરીએ પ્રભુ પછી ફોન ઉપર આપણે. ઓકે. પ્રભુજી અમરીશ પ્રભુજી ને પૂછો કે ઈ પણ આવે છે ને. નહીં, અમરીશ પ્રભુજી નથી આવી એમને રહ્યા. પૂછવાનું નથી, એ તો આવવાના જ છે. આવવાના છે, બેસાડી જ દેવાના છે. એમને તો કિડનેપ કરવા પડશે એવું લાગે છે. ચલો તો ક્વેશ્ચન્સ ના હોય તો પ્રભુ આઈ થિંક. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો, કોઈને કઈ હજી પૂછવાનું છે? પ્રભુજી મુંબઈ થી કેવી રીતના છે, કેમ કે મને આઈડિયા નથી, બુક તો કરાવ્યું છે. તમારી પ્રભુ ટ્રેનની કે ફ્લાઇટની ટિકિટ કે થઈ ગઈ છે કઈ રીતે? હા, ટિકિટ બુક થઈ ગઈ છે, ફ્લાઇટની છે. અને અચ્છા, હા તો પ્રભુ તમે મને મેસેજ કરજો. મુંબઈ થી જો બિન્ની પાસવાલા માતાજી ને જયશ્રી પટેલજી છે, એ લોકો બાય ટ્રેન આવી રહ્યા છે મુંબઈ થી. સીમા માતાજી અને કલ્પના માતાજી અને ફેમિલી ને બધા ફ્લાઇટમાં આવી રહ્યા છે. મારો નંબર તમારી પાસે હશે, નવો ચેટ બોક્સમાં લખું છું, તો આપ મને મેસેજ કરજો તો હું ચેક કરી લઈશ કે ઇવન આપણા ગુજરાતી સિવાય પણ ઘણા બધા લોકો મુંબઈ થી આવી રહ્યા છે. તો તમારી ફ્લાઇટમાં કોઈ હોય સાથે તો તેમની સાથે હું કોર્ડિનેટ તમને કરીશ. નૈનેશ પ્રભુ બોલી રહ્યા છે. હા પ્રભુજી. પ્રભુ શક્ય હોય તો એકવાર તમારો વિડીયો ઓન કરજો, યાત્રામાં મળો તો ઓળખી જાય તમને, કારણ કે આપણે ક્યારે પરિચય નથી થયો, એટલે તમે સામે આવીને ઉભા રહેશો તો ઓળખાશો નહીં. હા, ઓકે, થેન્ક યુ પ્રભુ. યસ, મારો નંબર પ્રભુ શેર કર્યો છે, તમે મને આપણે આ ક્લાસ પછી કોલ ઉપર વાત કરીએ એવું હોય. હા પ્રભુ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, સો ઘણું બધું સરસ માહિતી પાદ પ્રભુએ પૂરી પાડી છે, અને આપણા બધાને જેને કહેવાય ને કે ચાર્જઅપ થવા માટે પૂરું ફ્યુઅલ મળી ગયું છે. સો વી શુડ ઓલ ચાર્જઅપ. અને જે લોકો થોડા ઘણા ચાર્જઅપ છે અને બોર્ડર લાઈન ઉપર છે કે કદાચ ના કદાચ, એ લોકો ખાસ સુપર ચાર્જઅપ. પ્રભુએ જે પોસ્ટર પેલા પેજ બનાવ્યું હતું ને, ફર્સ્ટ ફોટોગ્રાફ, એમાં તમે કોઈએ ધ્યાનથી જોયું હોય ને તો વિલાસ પ્રભુને ઓળખી બતાવો તો શરત મારવી, કોઈ ના ઓળખી શકે. ફ્રેન્ચ કટ દાઢી અને પ્રભુનો પ્રભુએ સૌથી પહેલા પાર્થ પ્રભુએ ઓળખી નાખેલું, મને તરત એમને માર્ક કરીને મોકલેલું. સો ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. 2 years and now you can see. અને ખાસ કરીને જેમને દીક્ષા લીધી ને એ બધાને એક સ્પેશિયલ ફાયદો છે આ વખતે. શું ફાયદો છે ખબર છે? પેલી જે સ્પેશિયલ એન્ટ્રી હોય છે ને ત્યાં આગળ, કારણ કે માથામાં વાળ ના હોય ને તો તુરંત એન્ટ્રી મળી જાય છે. ડાયરેક્ટ બોલો, સિક્યુરિટી વાળા બી રોકે નહીં, મેઇન ગેટ થી બી જાવ. અહીંયાનો જ માણસ લાગે છે કે આ એકદમ વાલ નથી ને એટલે ઘણા લોકો એવું વિચારે કે ત્યાં જઈને પહેલા કે મુંડન કરાવી દઈએ, એટલે સવારમાં મંગલા આરતીમાં VIP પાસ. એનીવે, એમની જોડે 1-2 જણાને બી મળી જાય. અમે લાસ્ટ ટાઈમ એવું જ કરતા હતા. મારા જોડે જે બીજું કરીને હતો ને, એ એમની બાલ્ડ હતો, એટલે એમને વાળ નહીં હતા, તો એ એકદમ એમ લાગે કે ત્યાંના લોકલ જ છે એ રીતે લાગે, તો એની જોડે અમે ધોતી કુર્તા તો કે હરે કૃષ્ણ કરીને અંદર. એનીવે, સો પ્લીઝ કમ પ્રભુ, અમે તમારી પાછળ આવી જઈશું. સો હા, પ્રભુએ જે ઘણા બધા પોઈન્ટ કીધા છે, એટલે એ પોઈન્ટ હું નહીં લઉં. એના સિવાયના ફ્યુ પોઈન્ટ્સ કે ધામમાં નીકળો ત્યારથી આવો ત્યાં સુધી કોઈ અપરાધ ના થાય, એટલા માટે કોઈ ડિવોટી માટે, ધામ માટે કે કશી વસ્તુ માટે ખોટું જોવું નહીં, ખોટું સાંભળવું નહીં, ખોટું બોલવું નહીં. બરાબર? ગમે તેવું દેખાય, ભાઈ આ ડિવોટી તો આમ છે તેમ છે, નેવર સ્પીક સો. અને એવું મનમાં લેવાનું નહીં. આપણે આજે જ અપરાધની વાત કરી છે આજના ડિસ્કશનમાં, સો પ્લીઝ ડુ ધેટ. અને મેઇનલી જેવી રીતે પ્રભુએ કીધું, તપ એટલે કે સહન કરવું એ બહુ જરૂરી છે, રાઈટ? સો ડેલી કંઈક ને કંઈક તપ થાય તો ઇટ ઇઝ વેરી ગુડ, અને કંઈક ને કંઈક સેવા થાય. જેવી રીતે ભગવદ્ ગીતામાં કીધું છે એમ કે પ્રણિપાતેને રોજે પ્રણામ કરવા જોઈએ. કોને પ્રણામ કરવાના? એક તો ભગવાનને પ્રણામ કરવાના, અને બીજા વૈષ્ણવોને. અને ભગવાનની સામે નહીં પણ બહાર પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ મળે, ચોક્કસ દંડવત પ્રણામ કરવા જોઈએ. માતાજીએ પંચાંગ પ્રણામ કરવા જોઈએ, એવરી ડે વન્સ એટલીસ્ટ, રાઈટ? વી ડુ નોટ ગેટ સચ ફેસિલિટી. અને બીજા લાઈક શ્રીધર પ્રભુ છે, સચ્ચિદાનંદ પ્રભુ છે, રાઈટ? એ ઉપરાંત રોજે સાંજે પ્રભુ એક ખાસ વૈષ્ણવોને લઈ આવે, પ્રભુપાદ ડિસાઇપલ કે બીજા જેને કહેવાય ને કે રિયલી દે આર ડેડિકેટિંગ ધેર લાઈફ ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, એમને પણ જરૂર પ્રણામ કરવા જોઈએ, રાઈટ?
વી ગેટ એનાથી કેટલો બધો ફાયદો છે આપણને ખબર નથી. એટલે ભગવાનને પ્રણામ કરવાના, ત્યાં પ્રદક્ષિણા કરવાની, મંદિરની બહાર નળ હોય છે, હાથ પગ ધોઈ શકો છો, રાઈટ? અને ધોઈને એન્ટ્રી કરવાની. જે લોકો ભક્તિશાસ્ત્રીમાં છે એમને ખબર છે મંદિરમાં શું કરવું શું ના કરવું, પણ આટલું તો મિનિમમ. અને પ્રદક્ષિણા 3 વાર કરવી, અને ત્યાં આગળ ભગવાનને પ્રણામ કરવાના. રોજ જેટલી વાર જઈએ તેટલી વાર, ઇવન પડદા ખુલ બંધ થાય તેટલી વાર, રાઈટ? નીકળતા હોઈએ તો નીકળતી વખત, ધેટ મચ ટાઈમ તો પ્રણિપાતેને થઈ ગયું. પરિપ્રશ્નને સાંજના ક્લાસીસ હોય, ક્લાસીસ ઇંગ્લિશમાં હોય, તમને જે સમજાય પણ એના લગતો તમે પ્રશ્ન પૂછો ને તો એ બહુ જરૂરી છે. ધેટ શોઝ કે તમે સાંભળ્યું છે ને તમને ઇન્ટરેસ્ટ છે. એટલે પ્રશ્ન પૂછો, ને આપણને ગુજરાતીમાં ફાવે તો ગુજરાતીમાં પૂછી શકો, કારણ કે આ વખતે ગુજરાતીના બહુ બધા વોલેન્ટિયર્સ છે. હિન્દી ફાવે તો હિન્દીમાં, બરાબર? યુ કેન આસ્ક ક્વેશ્ચન્સ, વેરી ઇમ્પોર્ટન્ટ. પરિપ્રશ્ન. અને ત્રીજું, રોજ જે કોઈક ને કોઈક સેવા કરવાની, કંઈક સેવા, નાનામાં નાની, એટલીસ્ટ ચંપલ ગોઠવવાની સેવા હોય, કે કંઈક પીરસવાની સેવા હોય, કે કોઈને કંઈક રસ્તો બતાવવાની સેવા હોય. વન સર્વિસ એટલીસ્ટ ડેલી વી શુડ ડુ. સો 3 વસ્તુ આપણી દિવસમાં એકવાર થઈ જવી જોઈએ: પરિપ્રશ્ન, પ્રણિપાતેન અને સેવ્યા. બરાબર? વેરી ઇમ્પોર્ટન્ટ. ધેન નેક્સ્ટ થિંગ ઇઝ કે એક જ, જેવી રીતે રૂપ ગોસ્વામી મહારાજ કહે છે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં, સૌથી પહેલો ગુણ કયો છે ભક્તિમાં આગળ વધવા માટે? 6 ગુણોમાંનો એક સૌથી મહત્વનો અને પહેલો ગુણ, શ્રદ્ધા. ઉત્સાહાદ નિશ્ચયાદ જિજ્ઞા, રાઈટ? ઉત્સાહ, રાઈટ? સો વી હેવ ટુ બી ઓલવેઝ વેરી વેરી એન્થુઝાસ્ટિક. કંઈ પણ હોય, મને મારા ઉપર કૃપા થઈ, હું ધામમાં પહોંચી શક્યો, હું કીર્તન કરીશ, હું આમ કરી શકીશ, રાઈટ? સો વી હેવ ટુ બી વેરી એન્થુઝાસ્ટિક. તો બીજી બધી નાની નાની વસ્તુઓ નજર નહીં આવે, રાઈટ? સો વી હેવ ટુ બી એન્થુઝાસ્ટિક. અને ઉત્સાહી રહેવા માટેનું સૌથી મહત્વનું છે કે આપણે બ્લિસફુલ રહેવું, કે આપણને ખબર હોય કે મને કેટલી કૃપા છે હું અહીંયા પહોંચી શક્યો. બાકી પૈસાથી પહોંચી શકાતું નથી. વિલાસ પ્રભુએ સરસ મેસેજ લખ્યો અંદર, તમે વાંચ્યો હોય તો. એમને લખ્યું કે તમે ફ્લાઇટથી કે ટ્રેનથી નથી પહોંચતા, તમે ભગવાનની ને વૈષ્ણવોની કૃપાની કારણે ત્યાં પહોંચો, રાઈટ? સો એ આપણા મનમાં હોય ને કે હું આટલા બધી અડચણો હતી, કેટલું બધું કામ હતું, કેટલી બધી જવાબદારીઓ હતી, છતાંય હું પહોંચી શક્યો, અથવા તો મારા કુટુંબીને પણ લાવી શક્યો, તો એ વિચારવા માત્રથી ઉત્સાહ આવી જાય આપણને. નહીં તો આ જગતમાં કોઈ પહોંચી શકતું નથી. કઈ બી વ્યવસ્થા હોય, પ્રભુએ તો ત્યાં સુધી કીધું હતું કોઈને પૈસાની તકલીફ હોય તો કહેજો, છતાંય અમુક લોકો છતાંય નથી પહોંચી શક્યા. સો વી હેવ ટુ વેરી બી ક્લિયર. બીજું કે જેટલું બને એટલો જપ કરવો જોઈએ. અને પ્રભુએ જે વાત કરીને એમ, એટલીસ્ટ 6 કલાક તમારું કીર્તન થશે દિવસનું. અને ઊંઘતા હશો ને તો બી હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એટલે માણસ 5-6 દિવસ બહાર આવે ને તો એ માણસ રહે જ નહીં, માણસ જ બદલાઈ ગયો હોય. એટલે નતા લીના માતાજી કહેતા હતા ને કે મારા જપ વધી ગયા. કેવી રીતે વધી જાય? એ 5 દિવસમાં તમે એટલું બધું ભેગું કરો, અને પેલું જૂનું એટલું બધું નાશ કરો કે પછી તમે ઓબ્વિયસલી જે કરતા હોય એના કરતા વધારે સેવા કરી શકો. તો જપ કરવા જોઈએ વધારેમાં વધારે, અને કીર્તનમાં ભાગ લેવો. અને જે સૂચનાઓ આપે ને એનું 100% પાલન કરજો પ્લીઝ. કીધું હોય આટલા વાગે અહીંયા આગળ પહોંચવાનું એટલે પહોંચી જવાનું. દર્શન કરીને અહીંયા પાછા આવી જજો, આવી જવાનું. પછી બાજુમાં હાટડી હોય કે ચલો આ લઈ લઈએ પેલું લઈ લઈએ, પ્લીઝ ટ્રાય ટુ એવોઇડ ધેટ. બરાબર? જે સૂચના સવારના મોર્નિંગ પ્રોગ્રામની સૂચના છે, પ્લીઝ બી ધેર ઓન ટાઈમ. અને બધા ક્લાસીસ, સાંજના ક્લાસીસ, કે અરે તો સમજ નહીં પડતી ઇંગ્લિશમાં, અરે સંભળાતું નથી, અરે કંઈ પણ હોય, યુ બી ધેર. તમારી પ્રેઝન્સ માત્રથી તમને કેટલો લાભ થાય છે આપણને ખબર નથી હોતી. સો બી ધેર. હે ને? મોર્નિંગ પ્રોગ્રામમાં એક અગેન તો લાઈક 4 વાગે પ્રભુપાદ મંદિરમાં આરતી થાય છે, સમાધિ મંદિરમાં. અને 4:30 વાગે આપણે પંચતત્વ અને રાધા માધવ અષ્ટસખીની આરતી થાય છે. બિફોર ધેટ એક બીજું એટ્રેક્શન છે, પણ ઇટ ઇઝ ઓલ ઓન યોર ઓન રિસ્ક. ઇટ ઇઝ નોટ પાર્ટ ઓફ ટેમ્પલ પ્રોગ્રામ. સમ પીપલ ગો ટુ ગંગાજી, ટેક બેથ, ધેન દે કમ. બટ ચીકણું હોય આ તે, એટલે તમારે બધું એ રીતનું. પણ દેટ્સ અ બેસ્ટ થિંગ વી કેન ડુ, રાઈટ? ધેન દીપદાન. તમે ટ્રેનમાં ઘણા બધા આવો છો, પ્રભુ કહેતા હતા 30 જણા આવે છે. દરેકે પોતાની પાસે દામોદરજીનો ફોટો હોવો જોઈએ, બરાબર? અને દીપ રાખવાનો ટ્રેનમાં પણ, રાઈટ? દીપદાન કરી જ દેવું સાંજે 7 વાગે. એટલે ઇવન મેં તો જોયું છે કે આજુબાજુ વાળા જોવા મળે કે ઓહ તમે તો યાર જબરું કરો છો, કે ટ્રેનમાં દીપદાન કરો છો. અને આપણે પાછું છુપાઈને કરતા હોઈએ કે ભાઈ બીજા કોઈને એવું લાગે નહીં, અથવા તો પેલી શું કહેવાય, સ્મોક ડિટેક્ટર હોય તો પકડાઈ ના જાય. પણ વી શુડ ડુ. એટલે કીપ ટુગેધર. અને ત્યાં આગળ હોય ને આપણો ટેમ્પલનો પ્રોગ્રામ ચાલુ હોય, કંઈ લેક્ચર ચાલુ હોય, તમે દીપદાન વખતે મંદિરમાં ના જઈ શક્યા તો કંઈ નહીં, રૂમ પર જઈને તમે કરી શકો. એટલી તમારી વ્યવસ્થા હોવી જોઈએ, રાઈટ? એક નાની ડબ્બીમાં મૂકીને તમે દીવડા લઈ શકો, અને એક કોડી હોય રોજ ધોઈ નાખવાનું, એમાં જ મૂકીને તમારે કરી દેવાનું, બરાબર? આપણો નિયમ ના પડે, હે ને? એટલે ડુ ધેટ, વેરી મચ ઇમ્પોર્ટન્ટ. ઓકે? ધેન ટેક કેર ઓફ યોર સેલ્ફ, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ.
હા, સાંભળો બહુ ધ્યાનથી અને એકાગ્રતાથી. જો આપણે ગઈકાલે સાંભળવાનું મહાત્મ જોયું હતું. કાર્તિકમાં સાંભળવાનું બહુ મહાત્મ છે. અને ઇંગ્લિશમાં બોલાતું હોય કે ઉર્દુમાં બોલાતું હોય, કાંઈ ફરક નથી પડતો. ભક્તના મુખ્યથી આવે છે ને, ચોક્કસ કૃષ્ણ આપણા હૃદયમાં આવે, ખબર પડે કે ના પડે. પ્લીઝ ડુ હિયર એટેન્ટિવલી એન્ડ સબમિસિવલી. પછી તિલક, હા, તમે બધા જેની પાસે ના હોય એને તિલકની વ્યવસ્થા કરી લેવી. લાગવું જોઈએ ને યાર, ભક્તો આયા છે. હે, તમારી જોડે તમારા કુટુંબીજનો આવ્યા હોય ને ના માનતો હોય તો તમે એને તિલક કરી દો ને, એને બહુ સરસ લાગે. એટલે જોડે છે ને તિલક રાખવું. ઘણી વાર તો એકાદ વાર તો પ્રભુ પણ શોધતા, તિલક કિસકે પાસે, લાવો આપણે આપી, આપણને આનંદ થાય. હા, વેરી નાઇસ. તો કીપ તિલક વિથ યુ. અને ઇફ તિલકની સાથે તમારી પાસે કંઠીમાલા ના હોય તો ત્યાં જઈને પહેલા લઈ લેવાની. યુ વેર કંઠીમાલા, ધામમાં લીધેલી હોય, ભગવાનને ઓફર કરેલી, તો કેટલું બધું સરસ. એટલે તિલક ઇઝ મસ્ટ. બરાબર. પ્રભુજી માટે ધોતી અને કુર્તા ઇઝ ધ બેસ્ટ થિંગ. પણ કોઈને ના ફાવે એને લેઘો પહેરવો હોય તો છૂટ છે. બરાબર. અને માતાજી માટે ગોપી ડ્રેસ અને સાડી. પ્લીઝ ડુ એન્શ્યોર. જીન્સ, ટી શર્ટ એ આપણી આ યાત્રા છે, જેવું પ્રભુએ કીધું, પિકનિક નથી. અને તો એકદમ તમને આમ તમારું ચેતના જ પરિવર્તન થઈ ગયું હોય એવું લાગે. તમે એ વ્યક્તિ તમે પોતાને મહેસૂસ ના કરો. અને ત્યાં આગળ ના હોય ને તો લાઈક મેં પોતે વિચાર્યું છે, મારા તો કુર્તા જૂના થઈ ગયા છે. મેં તો ત્યાં જઈને પહેલા નામા હટ્ટામાં છે ને ઉપર દુકાન, ત્યાં જઈને 2 જબ્બા લઈ લેવાના છે. બરાબર. સો લાઈક ધેટ યુ કેન પ્લાન. બહુ સરસ વ્યવસ્થા છે. પહેલું જ બિલ્ડિંગ નામા હટ્ટા ને એમાં 3જા માળે સરસ દુકાન છે, તો તમે ત્યાં જઈને લઈ શકો છો બધી જ વસ્તુઓ. દાખલા તરીકે કોઈ લિસ્ટ બનાવ્યું, મારે ચામર લેવાનું છે, મારે ફૂંકવાનો શંખ લેવાનો છે, મારે અભિષેકનો શંખ લેવાનો છે, બધું જ A to Z આઈટમ, ભગવાનના ફોટા. સરસ. સો યુ કેન ડુ ધેટ. હેન્ડ રેસ છે ને, 1 જ મિનિટ, થોડી વારમાં એટેન્ડ કરી દઈએ. 2-4 જ પોઈન્ટ બાકી છે. છૂટતા પૈસા, હા, 10ની નોટનું બંડલ, 20ની નોટનું બંડલ, 100ની નોટનું બંડલ, આ મારા ચેકલિસ્ટમાં છે. એટલે હું તમને કહું છું, ત્યાં આગળ 10 જગ્યાએ જઈએ તો દરેક ક્યાંક મૂકવા જોઈએ ને. આપણે જે જગ્યામાં જઈએ છીએ એ બધી મહાન જગ્યાઓ છે. વી મસ્ટ હેવ. હે ને, લાઈક ભક્તિ વિનોદ ઠાકુરની સમાધિ આવે, ભક્તિ વિનોદ ઠાકુરનું કીર્તન સ્થળી આવે, પછી એમના પૂજિત ભગવાન આવે. એક જ મંદિરમાં 3 જગ્યાએ આપણને અદ્ભુત આશીર્વાદ મળતા હોય. એવરી પ્લેસ, જ્યાં આગળ પણ હુંડી દેખાય, ગોલોક દેખાય, ત્યાં મૂકી દેવાની. રાઈટ. એટલે જેને પણ બેંકના કોન્ટેક્ટ હોય એમને બંડલ ઇસ્યુ કરાવી લેવું જોઈએ. 10નું, 20નું, 50નું, 100નું, તમને જે રીતે કરવું હોય. હા, અમુક લોકો એવા આવે છે. લાસ્ટ ટાઈમ મારે એવું થયું હતું માયાપુરમાં, તો બહુ તકલીફ પડી ગઈ. કેમ? તો કે ચાની આદત છે પણ પ્રોબ્લેમ છે. હવે કોઈની ખોડો નહીં કાઢવાની. બરાબર. કે ભાઈ આને જો ને, આને તો કેવું થયું 3-4 દાડા. હવે એના કેમ્પસમાં એલાઉડ નથી એકચ્યુઅલી. એટલે વ્યક્તિને બહાર જવું, લઈ જવાયું. બરાબર. અને એ કે અંદર તો તમે લઈ જ ના જશો. પેલો ચા વાળો 2 હાથ જોડીને કે અમે ફસાઈ જઈશું, કે અમારી રેકડી બંધ થઈ જશે, એટલે કેમ્પસમાં ના લઈ જશો. બરાબર. કોઈ તમારા કુટુંબીજન એવા આવતા હોય તો ધીસ ઇઝ ધ વે, આઈ મીન. હે ને. એટલે અને તમે પોતે તો બધા આપણા તો ડિવોટી છે, એટલે એ તો કોઈ સવાલ નથી. પણ ઇન કેસ આવતા હોય ને કંઈ હોય તો ધેટ કેન બી ડન. પણ એવું નહીં કે અરે અહીંયા તો સવારમાં ચા જ નથી આપતા, એવું ના હોવું જોઈએ. ઓકે. લાસ્ટ ડે શોપિંગનો છે, એટલે બધે રોજે રોજ ટાઈમ ક્યાંય ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. રાઈટ ને પ્રભુ? છેલ્લો દિવસ છે ને પાર્થ પ્રભુ શોપિંગનો? યસ પ્રભુ. 8th ના આપણે પછી જેનું ડિપાર્ચર હોય ત્યાં સુધી ટાઈમ રહેશે ને 7th ના સેકન્ડ હાફમાં ટાઈમ રહેશે. વેરી સરસ. થેન્ક યુ પ્રભુ. દેન પ્રભુએ ધામની વાત કરી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, જુઓ, નાની ડબ્બીમાં તમે ધામની રજ લઈ શકો છો. અને એક ડબ્બી છે, હું તમને બતાવીશ. અને એક ગંગાજળ છે ને, એને લેવા માટેનો એક કેરબો હોય. રાઈટ. તમને કોઈ એવું કે અહીંયા આગળ તો ગંગાજળ જે છે એ, એક જ મિનિટ, એમાં રેતી છે, પણ રેતી સેટલ થઈ જાય. 1-2 દિવસમાં જ રેતી સેટલ થઈ જાય. અને રોજ જે તમે એક એના જેટલું સમજો કે ઢાંકણા જેટલું ગંગાજળ છે ને, એ પણ ધામનું માયાપુરનું ગંગાજળ હોય ને, દેટ ઇઝ ધ બેસ્ટ. સો યુ શુડ ટેક ઇટ. લાઈક આ દેખાય છે, હે? અને આ ઢાંકણા જેટલું લેવાનું. પેલું નહીં કે ડોક્ટર દવા આપે ને પછી કે કેટલી લેવાની, કે 6 ml, તો એના ઢાંકણામાં જ ml લખેલા હોય. એવી રીતે. સો યુ શુડ બાય ધીસ. પર્સનલી જાતે લઈને જાતે આવવાનું મહત્વ બહુ સરસ છે. અને ફોર ધામરજ, જુઓ, ધામરજ હોય તો તમારે આવી એક ડબ્બીમાં લઈ શકાય. અને દેન યુ કેન એપ્લાય ઇટ ઓન યોર હેડ. તમને એવું લાગે ઘરે આવ્યા પછી બી કે માયાપુરમાં છું, હે ને? સો લાઈક ધેટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સ્મોલ થિંગ્સ યુ કેન ટેક. દેન હા, માગવું શું? ધામમાં ગયા ને, ચિંતામણી ધામ છે, જુઓ. ત્યાં આગળ આપણે
મહાત્મામાં કીધું છે ભક્તિ વિનોદ ઠાકુરે, ચિંતામણી, જે કલ્પના કરશો, જે ચિંતા કરશો, ચિંતન કરશો, એ બધું જ ત્યાં આગળ આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આપણે રાજાના ત્યાં ગયા અને પછી કહીએ કે 5 સોનામર આપી દો ને 10 સોનામર આપી દો, એ તો ખોટનો સોદો છે, હે ને. આપણે શું માગવું જોઈએ કે મને પ્યોર ડિવોશનલ સર્વિસ, શુદ્ધ ભક્તિમય સેવા આપો, કોઈ સ્વાર્થ વગર હું તમારી સેવા કરી શકું, મારી કોઈ અપેક્ષા ના રહે, હે ને. એવી સેવા આપણે, હું પોતે પણ એવી સ્થિતિમાં નથી, પણ માગવાનું હોય તો આ બેસ્ટ માગીએ કે જેનાથી ભગવાન પોતે પોતાને વેચાઈ ગયેલા અનુભવે છે. આઈ ડોન્ટ વોન્ટ એનીથિંગ કૃષ્ણ જસ્ટ ગીવ મી. ચૈતન્ય મહાપ્રભુ તો ઔદાર્યના અવતાર છે, એટલે આ ચિંતામણી ધામ છે. બેસ્ટમાં બેસ્ટ ભગવાન તમારી સતત, જેને કહેવાય કે નિસ્વાર્થ શુદ્ધ સેવા મળે, ભક્તિમય સેવા, તેવી મારી પ્રાર્થના છે. દેટ ઇઝ ધ બેસ્ટ થિંગ યુ કેન આસ્ક. બરાબર. સો વિથ ધેટ વી એન્ડ ઇટ ટુડે, અને ધેન વી કેન આસ્ક, જેને પણ પ્રશ્નો હોય તો પૂછી શકે છે. હરે કૃષ્ણ. યસ, બિન્ની માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, એમાં ક્વેશ્ચનમાં એવું છે કે ટ્રેનમાં આપણે માચીસ તો નથી પ્રગટાવી શકતા ને, એવું કંઈક હોય છે ને રિલેટેડ ટુ ધેટ. It is on record, but you know, what is required is required. એટલે we do somehow, 4 જણા હોય અને then 4 જણા એવી રીતે ઉભા રહે કે અંદર શું કરે છે ખબર જ ના પડે. બીકોઝ તમારું વ્રત કેવી રીતે તોડી શકો તમે? સવારના 5 વાગે નીકળશો, બીજે દિવસે બપોરે 1:30 વાગે પહોંચશો, રાઈટ? એટલે એક તો દીપદાન આવે, એટલે 3-4 જણાનું ગ્રુપ આમ ઊભું રહી જાય અને પછી દાન કરી નાખે. ઇવન મે બી પ્રભુ એક સિંગલ એક દીપ રાખવાનો, ભલે આપણે 5 જણા હોય, બધા વચ્ચે એક જ દીપ રાખવાનો, વધારે સ્મોક પણ ન થાય. વેરી ગુડ આઈડિયા પ્રભુ, વેરી ગુડ આઈડિયા. અને અમે કર્યું હતું ને તો અમારે સામેના બર્થ ઉપર જે હતા ને એ આવીને કે અમને પણ કરવા દો, કે થોડો લાભ લેવા દો. આવીને એમને તો ખબર જ નહીં કે આ દામોદર અષ્ટકમ શું છે, કે આ શું કામ કરે છે. સો પ્લીઝ ડુ. 3-4 ના ગ્રુપમાં એવી રીતે, અને તમે ઉભા રહો ને તો પાછળ કશું દેખાય જ નહીં, નો બડી કેન સી. 3 જણા ઉભા હોય ને પછી દામોદરજીનો ફોટો મૂકી યુ કેન ઓફર. સાંજના 7 વાગે એટલે દીપદાનનું કન્ટિન્યુટીનું બહુ મહત્વ છે ને, એટલા માટે. યસ. અને જેવી દીપ બુજાઈ જાય ને એવું એની પર બીજું કોડિયું મૂકી દેવાનું, એટલે એની સ્મેલ પેલી શું કહેવાય, સ્મોક ના નીકળે. મેઇન વસ્તુ શું છે, સ્મોક ના નીકળવો જોઈએ. એટલે સ્મોક ડિટેક્ટર હોય તો એ પકડે નહીં. વી હેવ ટુ સ્ટોપ ઇટ. માયાપુરમાં તો દીવા જ મળે છે, હે ને. એટલે ત્યાં આગળ તો મંદિરમાં તમારે લઈને જવાની જરૂર નથી, ખાલી રૂમ માટે થોડાક લઈ જાઓ, કે મંદિરમાં જવાનો ટાઈમ ના મળે ને એવું હોય તો એ સમયે રૂમ પર કરવા માટે તમે દિવેટ જોડે રાખી શકો. પણ મંદિરમાં તો ત્યાં આગળ સ્ટોલ છે, એની ઉપર તમને લાસ્ટ ટાઈમ ગયા હતા તો 5 રૂપીસ પર એવું મળતું હતું. પ્રભુ રસ્તામાં 12833 માં જે લોકો છે ને, 7 વાગે એક સ્ટોપેજ છે ભંડારા રોડ, ત્યાં ઉભી રહેશે ટ્રેન, તો ત્યાં ઉતરીને આપણે કરી શકીએ. ટ્રેન ની અંદર ન કરવો. 10 મિનિટ ઉભી રહે છે ને, 10 મિનિટ ઉભી રહે છે, 5-10 મિનિટ ટોલ્ડ છે. એ જોજો, નહીં તો ઉતરવા ચડવામાં કોઈ રહી ગયું તો પ્રોબ્લેમ છે. ઓકે, હું લાઈવ સ્ટ્રીમ સ્ટોપ કરું છું.